ગાઈઝ, વેલકમ બેક ટુ માય યુટ્યુબ ચેનલ. આજે આપણે ઓફિસ લુક ક્રિએટ કરવાનું છે, તો લેટ્સ સ્ટાર્ટ. ફર્સ્ટ ફેસ વોશ કરવાનું છે. હવે આપણે મોઇશ્ચરાઇઝર લગાવશું. હવે પ્રાઇમર લગાવશું. હવે આપણે કરેક્ટર લગાવવાના છે. કરેક્ટર આપણે અંડર આઈઝમાં લગાવશું. તમે પિમ્પલ્સ પર પણ લગાવી શકો છો, ડાર્ક સ્પોટ્સ પર લગાવી શકો છો, અને પિમ્પલ્સ પર એમ ગ્રીન કન્સીલર પણ વપરાય છે. તમે પણ જો આ લુક રીક્રિએટ કરો છો તો પ્લીઝ મને ટેગ કરવાનું ભૂલતા નહીં મારી ઇન્સ્ટા આઈડી પર. અહીંયા હું મેન્શન કરું, ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક મૂકી દઈશ અને સ્ક્રીન પર પણ તમને દેખાશે. અને પ્લીઝ ડોન્ટ ફરગેટ ટુ સબસ્ક્રાઈબ માય ચેનલ. હવે આપણે કન્સીલર લગાવશું. આપણે ઓફિસ લુક ક્રિએટ કરીએ છીએ એટલે આપણે ફાઉન્ડેશન યુઝ નથી કરવાના. આજે ડાયરેક્ટ કોમ્પેક્ટ અથવા લૂઝ પાવડર, બનાના પાવડર તમે લગાવી શકો છો. મેં કોમ્પેક્ટ યુઝ કર્યો છે. કોમ્પેક્ટ આપણા મેકઅપને સેટ કરી દે છે. હવે આપણે બ્લશ લગાવશું. આજે હાઇલાઇટર પણ યુઝ નથી કરવાના આપણે. હવે આઈશેડો કરશું આપણે. આઈશેડો મેં જે બ્લશ કર્યો છે એ જ આઈશેડો પર લગાવ્યો છે. તમે લાઇટ આઈશેડો કોઈ પણ કરી શકો છો. હવે આપણે કાજલ લગાવશું. હવે આપણે મસ્કરા લગાવશું. હવે આઈબ્રો ડિફાઇન કરશું જેનાથી આપણી આઈબ્રો શાર્પ દેખાય.
હવે લાઇનર કરી લઈશું. હવે આપણે લિપસ્ટિક કરશું. મેં લાઇટ શેડ જ રાખ્યું છે, ઓફિસ લુક છે એટલા માટે. તમે તમારા શેડ પ્રમાણે કરી શકો છો. This is the final look.